નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભૂગોળ ધોરણ 12 એમાં આપણે જોઈ રહ્યા હતા એકમ 3 માનવીની પ્રાથમિક અને દ્વિતીયક પ્રવૃત્તિઓ. માનવીની આર્થિક પ્રવૃત્તિઓ વિશે જોઈ રહી આ પાઠમાં આપણે જોવાનું છે કે માનવી પોતાની કઈ પ્રાથમિક જરૂરિયાત છે, એના પછીની કઈ કઈ જરૂરિયાતો છે, એના આધારે એની વિવિધ પ્રવૃત્તિઓ જોડાયેલી છે. એનો અભ્યાસ આપણે આ પાઠમાં અભ્યાસ કરવાનો રહેશે. માનવીની આર્થિક પ્રવૃત્તિઓમાં જે પ્રવૃત્તિથી મનુષ્યને આવક પ્રાપ્ત થાય છે તેને આપણે આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખીએ છીએ. આર્થિક પ્રવૃત્તિઓ મુખ્યત્વે 5 વિભાગમાં વહેંચવામાં આવી છે: પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક, ચતુર્થક અને પંચમ. આપણે ધોરણ 10માં પ્રાથમિક, દ્વિતીય અને તૃતીય એમ કરીને ત્રણ પ્રકારની આપણે અભ્યાસ કરી ગયા છીએ. પ્રાથમિક અને પછી માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર એમ 3નો અભ્યાસ આપણે ધોરણ 10માં કર્યો. હવે આપણે આમાં જોઈશું કે પ્રાથમિક પ્રવૃત્તિઓ પ્રત્યક્ષ રીતે પર્યાવરણ સાથે જોડાયેલી છે, જેમાં ભૌતિક સંસાધનો જેવા કે ભૂમિ, જળ, વનસ્પતિ, બાંધકામની નિર્માણની સામગ્રી વગેરે ચીજોનો ઉપયોગ કરવામાં આવે છે. શિકાર કરવો, ખોરાક એકઠો કરવો, પશુપાલન, મત્સ્યાયન, જંગલમાં લાકડા કાપવા, ખેતી અને ખનન વગેરે પ્રાથમિક પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે. પ્રાચીન કાળની વાત કરીએ આપણે તો એમાં માનવી ભટકતું જીવન ગાળતો. આદિમાનવ જંગલમાંથી ફળો, પાંદડા, કંદમૂળ, પશુઓનો શિકાર કરી માછીમારી દ્વારા એ ખોરાક પ્રાપ્ત કરતો હતો. શરીરને ઢાંકવા માટે એની પાસે વસ્ત્રો ન હતા એ સમયગાળામાં. સમય જતાંમાં એની સાથે સાથે એની સમજણ શક્તિ પણ વિકસી. સાથે સાથે એ પશુપાલનની પ્રવૃત્તિઓ કરતો થયો, સ્થાયી વસવાટ કરતો થયો અને ખેતીવાડીની શરૂઆત કરી. એટલે કે આની સાથે સાથે એને જે સ્થાયી જીવનની શરૂઆત થઈ અથવા ગ્રામીણ જીવનની શરૂઆત થઈ. માનવીની જરૂરિયાતો વધવા લાગી. જેમ જેમ દિવસો વીતતા ગયા એમ એમ એની જરૂરિયાતો પણ વધવા લાગી. જે ખેતી કરે તે ખેડૂત કહેવાયો. જે માનવી ખેતી તરફ ન વળે એટલે કે ખેતી કરવા ન લાગ્યા એ લોકો ખેડૂતોને જે જરૂરિયાતની કામગીરી માટે એને જરૂરી સાધનો પૂરા પાડવા લાગ્યા. એ લોકોનો કારીગરીવાળા કામ તરફ ફર્યા. આ રીતે એ કારીગર વર્ગ ગ્રામીણ ક્ષેત્રમાં અસ્તિત્વમાં આવ્યો. ખેડૂત અને અન્ય શ્રમિકો વચ્ચે વિનિમયનો વ્યવહાર શરૂઆત થઈ. એકબીજાની આપલે થઈ. એકબીજાને જરૂરિયાતના આધારે એનો વ્યવહાર ચાલ્યો. પછી ગામડાના કદ અને આકારમાં પરિવર્તન આવ્યું. તે સાથે ગામડાની લોકોની પ્રવૃત્તિ પણ વિસ્તાર વધવા પામ્યો. એ પછી જેમ જેમ દિવસો વીતતા ગયા આપણે પ્રાચીન સમયની વાત કરી. 18મી સદીની વાત કરીએ તો યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ. નવા નવા ક્ષેત્રોમાં ક્રાંતિકારી પગલાઓ લેવા માંડ્યા. અસરો થઈ. કૃષિ ક્ષેત્રમાં શિક્ષણ, સ્વાસ્થ્ય, પરિવહન, સંદેશાવ્યવહાર, વેપાર વગેરે પર મોટા પાયા પર અસર થઈ. સમગ્ર યુરોપમાં એની ધીમે ધીમે અસર થવા માંડી. યુરોપના પ્રજાથી માંડી અને બીજા વિશ્વના અનેક દેશોમાં એ ફેલાઈ ગઈ. આ ઉપરાંત જોઈએ તો એ સંસાધનોનો યુરોપને પૂરેપૂરો લાભ મળે. બીજા ભૂમિખંડોના કુદરતી સંસાધનોનો લાભ યુરોપને પૂરેપૂરો મળ્યો. જેથી યુરોપની પ્રજા હતી એ વિશ્વના અનેક દેશોમાં ત્યાંથી એ સંસાધનોનો ઉપયોગ ભરપૂર માત્રામાં કરવા લાગ્યા. આના પરિણામ સ્વરૂપે સંસ્થાનવાદી પ્રવૃત્તિ શરૂ થવા માંડી. વિવિધ સંસ્થાનો મેળવવા માટે યુરોપના અનેક દેશો એશિયા અને આફ્રિકાના દેશો તરફ એ આગળ વધ્યા અને ત્યાં પોતાની આર્થિક પ્રવૃત્તિઓ કરવા માંડ્યા. એ પછી વિશ્વમાં 2 વૈશ્વિક વિશ્વયુદ્ધો પછીની સ્થિતિ પર્યાવરણ પર વિપરીત અસર થવા માંડી. માનવીએ પોતાના વિકાસ માટે વિચારવાનું શરૂ કર્યું કે ઘણા બધા ખરાબ પરિણામો 2 વિશ્વયુદ્ધ દરમિયાન એને ભોગવી ચૂક્યું હતું. એની સાથે સાથે માહિતી તંત્રનો વિકાસ થયો. 1980ના દાયકામાં
વાત કરીએ તો પશ્ચિમ યુરોપીય દેશોમાં જ્ઞાનનું નિષ્પાદન થયું, પ્રસારણનો અગત્યનો વ્યવસાય બની ગયો, જેના પરિણામ સ્વરૂપે 20મી સદીમાં માહિતી ક્રાંતિ થઈ. દૂરસંચાર પ્રૌદ્યોગિકીકરણને કારણે માનવજાતના વિકાસના દ્વાર ખુલી ગયા. આપણે જ્ઞાન વિજ્ઞાનના ક્ષેત્રમાં અનેક નવા પરિવર્તનો આવ્યા. માહિતી દ્વારા આપણે દુનિયાના કોઈ પણ ખૂણાથી આપણે માહિતી મેળવી શકીએ. આ રીતે આ ક્ષેત્રમાં પણ ઘણું પરિવર્તન આવ્યું. હવે આપણે જોઈશું માનવીની આર્થિક પ્રવૃત્તિના પ્રકારો. મુખ્યત્વે 5 પ્રકારો છે. પ્રાથમિક પ્રવૃત્તિમાં કઈ કઈ બાબતો આવશે તો શિકાર, વન્ય પેદાશો એકઠી કરવી, મત્સ્યાયન, પશુપાલન, ખનન, ખેતી અને ખેતી આધારિત કેટલીક એની સાથે જોડાયેલી કેટલીક પ્રવૃત્તિઓ. દ્વિતીયક પ્રવૃત્તિઓમાં જોઈએ તો આ પ્રવૃત્તિમાં પ્રાકૃતિક સંસાધનોનું મૂલ્ય વધી જાય છે. એમાં ઉદ્યોગ વિષયક પ્રવૃત્તિઓ પણ આમાં સમાવેશ થાય છે. કાચા માલનું તૈયાર માલમાં રૂપાંતર કરવાનું અને ચીજ વસ્તુઓ બનાવે છે. એમાં ઉદાહરણ તરીકે કાચા લોખંડમાંથી પોલાદ અને રૂમાંથી સુતરાઉ કાપડ બનાવવું. તૃતીયક પ્રવૃત્તિમાં જોઈએ તો આમાં કેટલીક પ્રવૃત્તિઓમાં કિંમત ચૂકવીને સેવાઓ પ્રાપ્ત કરવાનો સમાવેશ થાય છે, જેમાં વ્યાપાર, પરિવહન, સ્વાસ્થ્ય, દૂરસંચાર, શિક્ષણ, મનોરંજન વગેરે સેવાઓનો સમાવેશ થાય. આ ઉપરાંત વીજળીના કારીગર, ટેકનિશિયન, દુકાનદાર, વાહન ચાલક, શિક્ષક, ડૉક્ટર, વકીલ વગેરેનો સમાવેશ આપણે તૃતીય કક્ષાની પ્રવૃત્તિમાં કરીએ છીએ. ચતુર્થક પ્રવૃત્તિમાં વાત કરીએ તો અહીંયા માનવીનું વિશેષ પ્રકારનું કૌશલ્યનો સમાવેશ કરવામાં આવે છે અને વિશિષ્ટ સેવાઓનો સમાવેશ થાય છે, જેમ કે વિશિષ્ટ જ્ઞાન ધરાવતા જ્ઞાન આધારિત ઉદ્યોગો, સંશોધન, વિકાસલક્ષી સેવાઓ, ઉચ્ચ સ્તરની રાજકીય કે વહીવટી સેવાઓ, માહિતીનું ઉત્પાદન, વિશ્લેષણ, પ્રસાધક અને દૂરસંચારની સેવાઓ. આ બધાનો સમાવેશ ચતુર્થક પ્રવૃત્તિમાં કરવામાં આવે છે. પાંચમી પ્રવૃત્તિમાં જોઈએ તો કેટલાક જુદા જુદા ક્ષેત્રના વિશિષ્ટ કક્ષાના નિષ્ણાતોની સેવાઓ, વહીવટી નિર્ણય નિર્ધારકોની સેવાઓ, ભિન્ન ક્ષેત્રના કુશળ સલાહકારો વગેરેનો સમાવેશ થાય છે. નવી નીતિઓના નિર્ધારક દ્વારા અપાતી સેવાઓનો સમાવેશ થાય છે. એટલે કે ઉચ્ચ કક્ષાની જે સેવાઓ આપે છે, વિશિષ્ટ પ્રકારની એ લોકોની બુદ્ધિ કક્ષાના આધારે એ લોકો જે સેવા આપે છે એનો સમાવેશ આપણે પંચમ પ્રવૃત્તિમાં કરવામાં આવ્યો છે. હવે આ પ્રવૃત્તિની સાથે સાથે પાંચેય પ્રવૃત્તિઓ એકબીજા સાથે જોડાયેલી છે. તેમની સીમાઓ પણ એકબીજામાં ભળેલી છે. એક પ્રવૃત્તિ બીજી પ્રવૃત્તિ સાથે જોડાયેલી છે. હવે પ્રાથમિક પ્રવૃત્તિઓની આપણે વિસ્તારથી વાત કરીશું કે પ્રાથમિક પ્રવૃત્તિમાં કઈ કઈ બાબતો આવશે. એમાં જોઈશું કે પ્રાથમિક પ્રવૃત્તિમાં જે આપણે જોઈ ગયા કે પ્રાણીઓ તથા માછલાનો શિકાર કરવો, વન્ય પેદાશો એકઠી કરવી, પશુપાલન અને ખેત પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. મોટાભાગના જે વિકાસશીલ દેશો છે એમાં માનવ શ્રમને વધુ પ્રાધાન્ય આપી અને આ પ્રવૃત્તિ સાથે સૌથી વધારે આ લોકો આ પ્રવૃત્તિમાં જોડાયેલા હોય છે. એમાં શિકાર અને સંગ્રાહક પ્રવૃત્તિ આદિમાનવ યુગથી શરૂઆત કરીએ તો આપણે શિકારી તરીકે અને સંગ્રાહક તરીકે જીવન ગાળતો હતો. જ્યાં પણ શિકાર મળે તો ત્યાં શિકાર કરવા માટે એ ભટકતું જીવન ગાળતો. પછી એને આ પ્રકારની અર્થવ્યવસ્થામાં લોકો ભોજન મેળવવાની શોધમાં એક સ્થાનેથી બીજા સ્થાને ગાળતા, નાના સમૂહમાં રહેતા થયા. ધીમે એમાં પરિવર્તન આવતું ગયું. કોઈ સંપત્તિ એ સમયમાં નહોતી. પથ્થરમાંથી બનેલા સાધનોનો શિકાર કરતા, કેટલાક વલ્કલના વસ્ત્રો પહેરતા, જંગલમાંથી મળતી સ્થાનિક સામગ્રીમાંથી પોતાનું રહેઠાણ બનાવતા થયા. સમુદ્ર કિનારે રહેતા લોકો સમુદ્રમાંથી જે માછલીઓ મળતી તો એને માછલીઓ અને બીજા જીવોનું પોતાનું ભરણ પોષણ કરતા હતા. આ ઉપરાંત ઉષ્ણકટિબંધના નિવાસીઓ હોય તો શિકાર અને જંગલ પેદાશો એકઠી કરવાની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા. પ્રાકૃતિક પરિસ્થિતિમાં એ લોકો જીવન જીવતા. પર્યાવરણમાં કશું જ પરિવર્તન કર્યા વગર એ શ્વાસરહિત અવસ્થામાં જીવન વ્યતીત કરતા. એટલે પર્યાવરણને કોઈ નુકસાન પહોંચાડતા નહોતા. વર્તમાનમાં આપણે આ લોકોનું જ વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા વગેરે ભાગોમાં મર્યાદિત માત્રામાં જોઈ શકાય છે. ઓસ્ટ્રેલિયાના બ્લેક ફેલોઝ, આફ્રિકા ખંડમાં જોઈએ તો પિગ્મી તથા બુશમેન, અલાસ્કાના એસ્કિમો અને યુરોપ ખંડમાં લેપ લોકો, અમેરિકા ખંડના રેડ ઇન્ડિયન્સ, દક્ષિણ ભારતના પાલિયાન.
મલેશિયામાં સેમાંગ લોકો આ પ્રાથમિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. એ પછી પશુપાલન પ્રાથમિક પ્રવૃત્તિઓમાં સૌથી મહત્ત્વનું કાર્ય રહ્યું છે. એમાં આજે પણ ઘાસના મેદાનમાં વસતા લોકો, ગાય, ભેંસ, બળદ, ઘોડા, ટ્રોન પ્રદેશમાં રહેતા લોકો, રેન્ડિયર, રણ પ્રદેશમાં રહેતા લોકો, ઊંટ, ઘેટાં, બકરા, પર્વતીય પ્રદેશના લોકો લામા અને યાક જેવા પ્રાણીઓને પાળે છે. આ પ્રાણીઓ ભારવહન માટે, ખેતીકામ માટે, પશુ પેદાશ માટે પણ ઉપયોગી થઈ જાય છે. ઉષ્ણ અને સમશીતોષ્ણ કટિબંધમાં વસતા લોકો અસ્થાયી પ્રકારનું પશુપાલન કરે છે. વ્યાપારિક પશુપાલન પ્રવૃત્તિ તરફ ધીમે ધીમે તેઓ હવે આગળ વધે છે. એટલે કે ધીમે ધીમે આર્થિક પ્રવૃત્તિ, એટલે કે એમાંથી કેવી રીતે આર્થિક ઉત્પાદન સારામાં સારું કેવી રીતે લઈ શકાય, તો એવી ટેકનિક ઉપર એ વળ્યા છે. એ પછી છે અસ્થાયી પશુપાલન. અસ્થાયી પશુપાલનમાં જોઈએ તો આ પ્રકારના પશુપાલન સાથે લોકો પશુપાલકો સ્થાયી જીવન ગાળતા નથી. એ લોકો શું કરે છે, પશુઓ સાથે ઋતુ પ્રમાણે, પરિવર્તન પ્રમાણે સ્થળાંતર કરે. એટલે કે જે પ્રમાણે વાતાવરણ અનુકૂળ જેવી પ્રમાણમાં ઋતુ આવે તેવી પ્રમાણે એ લોકો એક જગ્યાથી બીજા જગ્યાએ ચાલ્યા જતા હોય છે. હિમાલયની વાત કરીએ તો હિમાલયમાં શિયાળામાં ઊંચા ઢોળાવ પરથી તળેટી તરફ, ઉનાળામાં તળેટી તરફ, નીચેના ઢોળાવ તરફ એ સ્થળાંતર કરે છે. ટ્રોન પ્રદેશના લોકો શિયાળાની ઋતુ આવે ત્યારે ઉત્તરથી દક્ષિણ તરફ અને ઉનાળાની ઋતુમાં દક્ષિણથી ઉત્તર તરફ એ લોકો સ્થળાંતર કરે છે. આ લોકો શું કરે કે કોઈ એક ચોક્કસ વિસ્તારમાં પશુઓ સાથે ભટકે છે. અમુક સમયે અહીંયા ને પછી તે જેવી ઋતુ બદલાય, ઋતુ કે હવામાન અંગેની વિસ્તૃત જાણકારી એ લોકો ધરાવે કે હવે ઋતુ બદલાઈ ગઈ તો એ લોકો એ જગ્યાથી છોડી અને બીજી જગ્યાએ એ લોકો ચાલ્યા જતા હોય છે. તેઓના પશુઓ કુદરતી વનસ્પતિ ઉપર મોટાભાગે નિર્ભર હોય છે. એ પોતાના કોઈ ખેતર કે પોતાની કોઈ જમીન હોતી નથી, કુદરતી સંપત્તિમાંથી એનો ઉપયોગ કરે છે. અલ્પ વરસાદવાળા એટલે કે ઓછા વરસાદવાળા વિસ્તારના પશુપાલકો ઘેટાં, બકરા પાળે છે. અસ્થાયી પશુપાલકો ઘેટાં, બકરા, ઊંટ, ગાય, બળદ, ઘોડા અને ખચ્ચર જેવા પ્રાણીઓનું પાલન કરે છે. પશુપાલન વિકાસશીલ દેશોમાં થાય છે. આ રીતે પશુપાલકો પોતાના દૂધ, માંસ, ઊન અને ચામડું વગેરેની પશુ પેદાશો પણ સાથે સાથે લોકો મેળવે છે. આ રીતે આ પ્રકારનું પશુપાલન પારિસ્થિતિક તંત્રને અનુરૂપ એ સાંસ્કૃતિક અનુકૂલનનું વિશિષ્ટ સ્વરૂપ છે. અને આની સાથે સાથે પશુપાલકો તેઓના પાળેલા પ્રાણીઓ પર પરસ્પર આશ્રિત અને એક સમુદાયના રૂપમાં એ લોકો રહેતા હોય છે. અસ્થાયી પશુપાલનના વિશ્વમાં 7 ક્ષેત્રો છે. 7 ક્ષેત્રોમાં વાત કરીએ તો આર્કટિક પ્રદેશ, યુરેશિયાનો સ્ટેપ પ્રદેશ, દક્ષિણ પશ્ચિમ એશિયા, સહારાનું રણ, અરબસ્તાનનો રણ પ્રદેશ, આફ્રિકાના સવાના ઘાસના બીડ, એન્ડીઝ તેમજ એશિયાનો ઉચ્ચ પ્રદેશ. હવે ધીમે ધીમે દિવસે દિવસે પશુપાલકોની સંખ્યામાં ઘટાડો થઈ રહ્યો છે. આ થયું આપણે અસ્થાયી પશુપાલન. એ પછી વ્યાપારિક પશુપાલન. વ્યાપારિક એટલે કે આ લોકો અસ્થાયી કરતાં જુદા જ પ્રકારનું પશુપાલનને વધારે વ્યવસ્થિત, વૈજ્ઞાનિક અને મૂડી પ્રધાન છે. પશુ પેદાશમાંથી વધુને વધુ કેવી રીતે આવક મળી રહે એમનો મુખ્ય હેતુ રહેલો છે. એક વિશિષ્ટ પ્રકારની પ્રવૃત્તિ છે. આમાં કેવળ એક પશુ પાળવામાં આવે છે એક પ્રકારના. એમાં ઘેટાં, બકરા, ગાય, બળદ, મરઘાં, બતક, ઘોડા વગેરે પશુઓને પાળવામાં આવે છે. આ પ્રકારના પશુપાલનમાંથી દૂધ, માંસ, ચામડું, ઊન, ઈંડા વગેરેનું મોટા પાયે ઉત્પાદન કરવામાં આવે. એમાં વૈજ્ઞાનિક પ્રક્રિયાથી તૈયાર કરી ખાસ ડબ્બાઓમાં બંધ કરી વિશ્વના બજારોમાં એને નિકાસ કરવામાં આવે છે. પશુઓની સારામાં સારી ઓલાદો કેવી રીતે તૈયાર કરવી, સાથે સાથે પ્રાણીઓને જુદા જુદા થતા રોગો માટેની દવાઓ આપી, પશુ ચિકિત્સાલયો, મરઘા, બતકાને વૈજ્ઞાનિક રીતે ઉછેરવા, પશુઓને ઉત્તમ આહાર પૂરો પાડવો, પશુઓની સારી રીતે સરભરા કરવી વગેરે બાબતો ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે છે. દુનિયામાં ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, આર્જેન્ટિના, USA, ભારત, ડેનમાર્ક વગેરેમાં મોટા પાયે વ્યાપારિક પશુપાલન થાય છે. હવે ખેતીની શરૂઆતની આપણે વાત કરીએ તો આશરે 12,000 વર્ષ પહેલાં ખેતીની વિશ્વમાં શરૂઆત થઈ. શરૂઆતમાં
પ્રાણીઓનો શિકાર કરી માનવી ખોરાક મેળવતો હતો. પછી ધીમે એની જોડે પશુઓની સાથે નિકટતા સ્થાપી અને પશુપાલન તરફ વળ્યો. પશુઓને ભારવહન કરવામાં ઉપયોગમાં લીધા પછી તેમના દ્વારા ખેતી પ્રવૃત્તિમાં સહાય મેળવી ખેતી પ્રવૃત્તિ શરૂઆત કરી. ખેતીના કારણે માનવીનું જીવન શું થયું? સ્થાયી જીવનની શરૂઆત થઈ. આ રીતે જંગલના વૃક્ષો કાપી એનું સંપાદન કરી ત્યાં ખેતી કરતો થયો. 2-5 વર્ષ સુધી ખેતી એ જમીનમાં પાક લીધા પછી એ ઉત્પાદન ઘટે એટલે એ જમીન પડતી મૂકી અને એક બીજા સ્થળે તે ચાલ્યો જતો. એટલે કે આ પ્રકારની જે ખેતી કરવામાં આવતી એને અસ્થાયી ખેતી તરીકે ઓળખવામાં આવતી. સમય જતાં એને અનુકૂળ આબોહવા, સિંચાઈની સુવિધા, ફળદ્રુપ જમીન, ખેત પદ્ધતિનો વિકાસ થયો. ગ્રામીણ ક્ષેત્રો નવા વિકસ્યા. આ રીતે તેનો ધીમે વિકાસ થવા માંડ્યો. વિશ્વમાં લગભગ અડધી વસ્તી ખેતી ઉપર આધારિત છે. વિકાસશીલ દેશોની વાત કરીએ તો 65%થી વધારે લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. આ ઉપરાંત બીજી વાત કરીએ તો ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ પછી ધીમે એમાં ક્રાંતિકારક પગલાં લેવાયા. ક્રાંતિની અસર એશિયા, અમેરિકા, આફ્રિકા ખંડના દેશોમાં થઈ. ખેતી ક્ષેત્રમાં પરિવર્તનો થયા. ખેતીમાં યંત્રોનો ઉપયોગ શરૂ થયો. માનવીએ ખેતીની ચોક્કસ પાક લેવાની શરૂઆત થઈ, જેમાં ડાંગર, કપાસ, ચા, કોફી, રબર, શેરડી, મકાઈ વગેરે પાકો મુખ્યત્વે બન્યા. જમીનને કેળવીને વધુને વધુ કેવી રીતે ઉપજ મેળવવા માટેના પ્રયત્નો શરૂ કર્યા. બાગાયતી ખેતીનો વિકાસ થયો. ખેતીના પાકોની વિશ્વના બજારમાં આયાત નિકાસ એટલે કે વૈશ્વિક કક્ષાનું તે બનવા માંડ્યું. મકાઈની ખેતી મધ્ય અમેરિકામાંથી વિશ્વના અનેક દેશોમાં ફેલાઈ ગઈ. બટાકાની ખેતી જે એન્ડીઝથી યુરોપિયન દેશોમાં વધવા માંડી. પોર્ટુગીઝો તમાકુના છોડને ભારતમાં લાવ્યા. એ ખેતી ક્ષેત્રમાં વૈજ્ઞાનિક અને ટેકનોલોજીનો પૂરેપૂરો લાભ મળતા એની હરિયાળી ક્રાંતિ થઈ. વિશ્વની ભૌતિક, સામાજિક, આર્થિક સ્થિતિ પર ખેતીનો ભારે પ્રભાવ જોવા મળે છે. આબોહવા, વરસાદ, જમીન અને ભૂપૃષ્ઠ ખેતીની અસર કરતા પરિબળો છે.